નમસ્કાર મિત્રો, મારું નામ છે દેવ અને મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આ તમે જે પાર્સલ જોઈ રહ્યા છો તે મેં મીશો એપ્લિકેશન ઉપર મારા કસ્ટમર માટે ઓર્ડર પ્લેસ કર્યો હતો અને તે જ અમને રિસીવ થયું છે અને આ તમને અનબોક્સિંગ કરીને અમે બતાવી રહ્યા છીએ કે આ પ્રોડક્ટ કેવો આવે છે। તો તમે જોઈ શકો છો કે સપ્લાયરે આ પ્રોડક્ટને સારી રીતના પાર્સલ કરીને મોકલ્યો છે। આ ટી શર્ટ લાયક્રાની કપડું છે અને આ ટી શર્ટની કિંમત છે 394 રૂપિયા। આ ટી શર્ટ સ્મોલ, મીડિયમ, લાર્જ, એક્સેલ, ડબલ એક્સેલ અને ટ્રિપલ એક્સેલ સાઇઝમાં મીશો એપ્લિકેશન ઉપર અવેલેબલ છે। આ પ્રોડક્ટનો કોડ મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલો છે, તો ત્યાંથી તમે તેને કોપી કરી શકો છો અને મીશો એપ્લિકેશન ઉપર તેને ચેક કરી શકો છો। આ તમે જોઈ શકો છો કે અહીંયા ડબલ એક્સેલ સાઇઝ છે। મિત્રો, મીશો એપ્લિકેશન ઉપર જે પ્રોડક્ટની ઇમેજ હતી તેવો જ પ્રોડક્ટ અમને સેમ ટુ સેમ રિસીવ થયો છે અને આ તમે જુઓ તેની સાઇઝ એકદમ પરફેક્ટ આવી છે। મારા કસ્ટમરે તેને પહેરી લીધી છે। આ તમે જુઓ તેનું કપડું ખૂબ જ સારું આવ્યું છે, તેની ક્વોલિટીમાં કોઈ જ ખરાબી નથી અને આ પ્રોડક્ટથી મારા કસ્ટમર ખૂબ જ સેટિસ્ફાઈડ છે। તો મિત્રો, મેઇન વસ્તુ એ છે કે કોઈ પણ વેબસાઇટ હોય, તમે સારો સપ્લાયર ચૂઝ કરશો તો તમને પ્રોડક્ટ સારો જ મળશે। આ તમે જુઓ, આની સાથે એક સરપ્રાઈઝ ફ્રી ગિફ્ટ પણ અમને મળ્યું છે। ઇયરિંગ્સ મોકલી છે બ્લેક કલરની। તો આ તમે જોઈ શકો છો। વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો। વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર।